હેલો, તો આજે આપણે સેલ્ફ વિશે જોવાનું છે. અન્ડરસ્ટેન્ડિંગ ઓફ સેલ્ફ, કોમ્પોનન્ટ્સ ઓફ સેલ્ફ, સેલ્ફ કોન્સેપ્ટ, સેલ્ફ કોન્ફિડન્સ એન્ડ સેલ્ફ ઇમેજ વિશે જોવાનું છે. સેલ્ફ એટલે કે આપણે પોતે કેટલા જાણીએ છીએ એના વિશે આપણે જોવાનું છે. પોતાના વિશે સેલ્ફ કોન્ફિડન્સ કે introductions to a self. Have you ever been at a noisy gathering, struggling to have a conversation over a music and the chatter of a voice, and yet managed to hear someone at the other end of the room mention your name? If so, then you have experienced the cocktail party effect, the tendency of people to pick a personally relevant stimulus like a name out of complex and noisy environment. Cherry 1953, Wood 1995. એટલે કે તમે કોઈ ઘોંઘાટવાળા કોઈ વિસ્તારમાં ગયા હશો અથવા તો કોઈ બી તમે મ્યુઝિક સાંભળતા હશો કે જે બી તમે તમારી જાતે પોતાની જાતે મીન્સ કે તમે કોઈ બી વિડીયો કે ચેટિંગ કરો છો કે કોઈ બી તમે કોઈ એક રૂમમાંથી બીજી રૂમમાં કોઈને તમારા નામથી કોઈને અવાજથી બોલાવો છો, તે શું થયું તમે પોતાના વિશે તમે કેટલા એક્ટિવ છો, જાગૃત છો. Even in fact, who are too young to walk or talk exhibit this tendency. Newman 2005 to the cognitive physiologist. This phenomenon shows that human beings are selective in their attention. To the social physiologist, it also shows the self is important object of your own attention. એટલે કે તમારું જે પોતાનું જે ઇમ્પોર્ટન્સ હોય છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે. તમારું જે સેલ્ફ જે હોય છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓબ્જેક્ટ હોય છે, પાર્ટ હોય છે, કે જે ફિઝિકલી અથવા તો જે સોશિયલી તમે જે તમારો જે ભાગ હોય છે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. કે તમે પોતાના વિશે કેટલું જાણો છો, કેટલું કરો છો, કે કેટલા તમે એક્ટિવ છો. કે the self is the first and foremost the collections of beliefs that we hold about ourselves. What are your important characteristics? કે આપણે ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક્સ શું છે? વોટ આર ધ ગુડ એટ, આપણે શું કરવું જોઈએ? વોટ વી ડુ પુઅરલી, આપણે ક્યાં પુઅર છે, વીક છે. વોટ કાઇન્ડ ઓફ સિચ્યુએશન્સ ડુ વી આર પ્રિફર ઓર અવોઇડ. એટલે કયા ટાઈપ્સની સિચ્યુએશન્સને આપણે એક્સેપ્ટ કરવી જોઈએ અને કયા ટાઈપની સિચ્યુએશન્સને આપણે અવોઇડ કરવી જોઈએ, એ બધું આપણે પોતાની જાતે આપણે વિચારવાનું હોય છે. આપણા માટે શું સાચું છે, શું ખોટું છે, કયા ટાઈપ્સના ડિસિઝન્સ આપણે લેવા જોઈએ અને કયા ટાઈપ્સના આપણે પ્રોબ્લેમ્સને હેન્ડલ કરવા જોઈએ. Understanding of self. Self understanding is the awareness of and ability to understand one's own thoughts and actions. કે તમે પોતાની જાતે તમારા પોતાની જાતને તમે કેટલું ઓળખો છો, કેટલા એક્શન્સ જો છો તમારી જાતે, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ટુ અટેન ધ ઇન્સાઇટ ઇન્ટુ યોર એટીટ્યુડ્સ, મોટિવ્સ, ડિફેન્સ, રિએક્શન્સ, વીકનેસ એન્ડ સ્ટ્રેન્થ. તમે જાણો તમારી સ્ટ્રેન્થ, વીકનેસ શું છે, તમે મોટિવેટ થાવ, કોઈ એક્શન્સ લો, રિએક્શન્સ લો, એટીટ્યુડ્સ લો. એ ટાઈપ્સનું તમારે પોતાની જાતે વિચારવું જોઈએ કે કેટલું એટીટ્યુડ આપણામાં હોવો જોઈએ. પછી વીકનેસ શું છે આપણી, સ્ટ્રેન્થ શું છે, એના વિશે આપણે જાણવું જોઈએ. It is the subjective sense of the self and a complex mixture of unconscious and unconscious and conscious thoughts, attitudes and perceptions. એટલે કે
તમે તમારા પોતાની જાતે વિચારો અને તમારા જે માઇન્ડમાં સબકોશન્સ યુનિકોશન્સ માઇન્ડ એન્ડ કોશન્સ માઇન્ડ ના વિચારો તમારી જાતે તમે એ લાવો અને એટીટ્યુડ્સ જે છે એ તમારા પરસેપ્શન્સથી હોવા જોઈએ. ડેફિનેશન્સ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ સેલ્ફ. એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ સેલ્ફ represents the sum total of people's cautions perceptions of their identity as a distinct from others. It is not a static phenomenon but continues to develop a change throughout our lives. એટલે કે તમારા જીવનની અંદર તમે જે કાંઈ બી કન્ટિન્યુઅસલી કંઈ બી ચેન્જ કરો છો, તમારા વિચારોમાં ચેન્જ લાવો અથવા તો તમે કન્ટિન્યુઅસલી ડેવલપ કરો છો તમારી જાતે, એને શું કહેવામાં આવે છે? સેલ્ફ. કે તમે જાતને ઓળખો, તેના માટે તમે જે કંઈ બી એક્શન્સ લો છો, ડિસિઝન્સ લો છો, એને તમે ઓળખો અને કન્ટિન્યુઅસલી ચેન્જ ડે બાય ડે એને ચેન્જ કરો. તમારા વિચારોને તમારે જીવનમાં તમે તમારા વિચારોને ડેવલપ કરો કન્ટિન્યુઅસલી. The understanding self is a thinking about what is involved in being, what distinguishes you from being an object, an animal or a different person. એટલે કે તમે વિચારો, તમારી જાતને અન્ડરસ્ટેન્ડ કરો કે શું તમારે શરૂઆતમાં શું આવ્યું. What is the distinguish you from being an object, an animal or a different person. એટલે કે કોઈ પ્રાણી અથવા તો કોઈ ડિફરન્ટ પર્સનને તમે ઓળખો, એના ઓબ્જેક્ટ, એનું જે કેરેક્ટરિસ્ટિક્સ છે એને ઓળખો. ઇમ્પોર્ટન્સ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ સેલ્ફ. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તમે તમારી પોતાની જાતને ઓળખો પહેલાં, કે તમારા માટે શું સાચું છે અને તમારે કયા એક્શન્સ લેવા જોઈએ એના માટે. Self understanding has been recognized as a key competency for individuals to function efficiency organizations. એટલે કે તમારે તમારી પોતાને અન્ડરસ્ટેન્ડ કરવા માટે તમારે રેકોગ્નાઇઝ એઝ અ કી કોમ્પિટન્સી ઓફ ઇન્ડિવિજ્યુઅલ, તમારે જાતે જ એને ઓળખવું પડશે, ઇન્ડિવિજ્યુઅલી ઓળખવું પડશે. ફંક્શન એફિશિયન્સી એન્ડ ઓર્ગેનાઇઝેશન. એટલે કે એ કોઈ ઓર્ગેનાઇઝેશન્સમાં તમને કોઈ ફંક્શન્સ જે છે એફિશિયન્ટલી તમે એને ઓર્ગેનાઇઝેશન્સ કરો. ઇટ ઇન્ફ્લુઅન્સ એન ઇન્ડિવિજ્યુઅલ્સ એબિલિટી ટુ મેક કી ડિસિઝન્સ અબાઉટ સેલ્ફ અરાઉન્ડ. તમે જે છે તમે તમારી જાતે ડિસિઝન લો, તમારી જાતને પહેલાં ઓળખો, ત્યારબાદ તમે તેના પર એના ડિસિઝન્સ લો. Understanding the self equips individuals with making a more effective career and life choice, the ability to lead, guide and inspire with authenticity. એટલે કે તમે જે પોતાની જાતને પહેલાં તો ઓળખો છો, ત્યાં ઇન્ડિવિજ્યુઅલ ઓળખો વિથ મેકિંગ અ મોર ઇફેક્ટિવ કરિયર, કે તમારા કરિયરની ઇફેક્ટમાં હોવું જોઈએ. લાઈફ ચોઈસ, તમારી જાતે ચોઈસ હોવી જોઈએ, તમારા જીવનની ચોઈસ તમે જાતે કરવાની છે. ધ એબિલિટી ટુ લીડ, ગાઈડ, ઇન્સ્પાયર વિથ ઓથેન્ટિસિટી. એટલે કે તમે બીજા કોઈ પાસેથી તમે ગાઈડ લઈ શકો છો, ઇન્સ્પાયર થઈ શકો છો, તમે લીડ લઈ શકો છો, પણ વિચારવાની તમારી જાતે હોય છે. અન્ડરસ્ટેન્ડિંગ તમારી જાતને પોતાને હોય છે. સેલ્ફ કન્સેપ્ટ. The set of beliefs that we hold about who we are is called the self-concept. પહેલાં તો આપણે આપણા જાત પર બિલીવ હોવો જોઈએ, ટ્રસ્ટ હોવો જોઈએ અને આપણે વિચારવું જોઈએ કે આપણે કોણ છીએ. મીન્સ કે સેલ્ફ કન્સેપ્ટ આપણામાં હોવો જોઈએ. કે it can also be defined as the sum total of an individual's beliefs about his or her own personal attributes. એટલે કે દરેક પર્સનને પોતાના પર્સનલ એટ્રીબ્યુટ્સ હોય છે, ઇન્ડિવિજ્યુઅલ બિલીફ્સ હોય છે, ટ્રસ્ટ ઇન્ડિવિજ્યુઅલ હોય છે. ઇન્ડિવિજ્યુઅલી પોતાનામાં
એટીટ્યુડ હોય છે. ઇટ ઇઝ બેઝિકલી ધ ઇન્ડિવિજ્યુઅલ્સ ઇમેજ ઓફ ધ કાઇન્ડ of a person he or she is especially included in this area. These are the awareness of being what I am and awareness of function what I can do. એટલે કે આપણને અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ, આપણે એના પર જાગૃત હોવા જોઈએ કે આપણે શું છીએ, કોણ છીએ. વોટ આઈ કેન ડુ એટલે કે હું શું કરી શકું એમ છું. આપણે એ બધા ક્વેશ્ચન્સ આપણે જાતે પોતાને પૂછવા જોઈએ અને એના માટે આપણે એક્શન્સ પણ લેવી જોઈએ. આપણને બધા ક્વેશ્ચન્સના આન્સર ખબર હોવી જોઈએ. સેલ્ફ કન્સેપ્ટ ઇન્ક્લુડ્સ not only our perceptions of what we are but also what we think we ought to be and would like to be. એટલે કે જે બી સેલ્ફ કન્સેપ્ટ જે છે નોટ ઓનલી અવર પરસેપ્શન, આપણા પરસેપ્શન પ્રમાણે, આપણા વિચારો પ્રમાણે નહીં હોવા જોઈએ, ઓલ્સો આપણા વિચારો પ્રમાણે પણ એ હોવા જોઈએ કે આઉટસાઇડ ઓફ વી આઉટ ટુ બી એન્ડ આપણે એન્ડ વુડ લાઈક ટુ બી, આપણે શું આપણે જરૂરી છે એના માટે આપણે વિચારવું જોઈએ. ધીસ લેટર કમ્પોનન્ટ્સ ઓફ ધ સેલ્ફ ઇઝ કોલ્ડ આઇડલ સેલ્ફ. This ideal self represents the self-concept that an individual would ideally want to possess. એટલે કે ધ આઇડલ સેલ્ફ મીન્સ કે શું કે જે બી તમે પોતાના પરસેપ્શનથી તમે જે વિચારો છો, ધ આઇડલ સેલ્ફ રિપ્રેઝન્ટ ધ સેલ્ફ કન્સેપ્ટ, તમારા કન્સેપ્ટ વિશે તમે જાણો છો. એન ઇન્ડિવિજ્યુઅલ વુડ આઈડિયાલી વોન્ટ ટુ પરસેસ, એટલે કે તમે ઇન્ડિવિજ્યુઅલ તમે જાણતા હોવ છો દરેક વસ્તુને. two ways in which we perceive our lives, એટલે કે બે વેઝથી આપણે આપણા જીવનને જોતા હોઈએ છીએ કે એને અન્ડરસ્ટેન્ડ કરતા હોઈએ છીએ કે ટુ વેઝ હોય છે, તો પોઝિટિવ સેલ્ફ કન્સેપ્ટ એન્ડ નેગેટિવ સેલ્ફ કન્સેપ્ટ. તો પીપલ વિથ પોઝિટિવ સેલ્ફ કન્સેપ્ટ બિલીવ ઇન themselves, are confident about their ability to deal with problems, make decisions, feel equal to others, have a respect for themselves and expect it from others. Thus are the people who are realistic in their assessment of themselves and can admit to a wide range of feelings, behaviors and needs. એટલે કે પોઝિટિવ સેલ્ફ કન્સેપ્ટ હોવો જોઈએ તમારામાં કે કોઈ બી પ્રોબ્લેમ્સ આવે છે, આઈડિયાઝ આવે છે, ડિસિઝન્સ તમે જે લ્યો છો પોઝિટિવ વેઝમાં હોવા જોઈએ. કોઈ બી એમાં તમે કોઈ બી પ્રોબ્લેમ્સમાં હોવો છો તો એનો કોઈ બી સોલ્યુશન્સ કાઢીને તમે એને તમે લડો છો, કોઈ બી સિચ્યુએશન્સ સામે તમે લડો છો અને તેમાં તમે તમારા 100% આપો છો સિચ્યુએશન્સને, પ્રોબ્લેમ્સને, તો એને કહેવાય છે પોઝિટિવ સેલ્ફ કન્સેપ્ટ. ક્યારેય હાર નથી માનતા તો તેને કહેવાય છે પોઝિટિવ સેલ્ફ કોન્સેપ્ટ. અને નેગેટિવ સેલ્ફ કોન્સેપ્ટમાં શું આવે છે? ઇફ પીપલ સી ધેમ સેલ્ફ એઝ ફેઇલર એન્ડ હેવ અ નેગેટિવ pessimistic image of themselves, they will begin to act as the part. Negative feelings feed on themselves and become a downward spiral, gradually encompassing all of the people's thoughts, actions and relationships. People with a negative self-concept and tend to complain constantly and find it difficult to accept criticism. એટલે કે નેગેટિવ સેલ્ફ કોન્સેપ્ટમાં શું આવે છે કે જે બી પીપલ્સ જે હોય છે કોઈ બી કાર્ય કરવામાં નિષ્ફળ થાય છે અથવા તો ફેલિયર થાય છે તો એ શું હોય છે, પોતે નેગેટિવ થઈ જાય છે. આવી સિચ્યુએશન્સ કેમ આવી, ન આવવી જોઈએ, આમ ને તેમને પોતાની નસીબ પર એ શું કરી દે, ઢોળી દે કે આવા નસીબ છે, આમ છે, તેમ છે, તે પણ એ વસ્તુ નહીં હોવી જોઈએ. આપણે પોઝિટિવ વેમાં એને વિચારવું જોઈએ અને આપણે એની સામે આપણે ફરીથી ટ્રાય કરવી જોઈએ સિચ્યુએશન્સને અને આપણે હેન્ડલ કરતા શીખવું જોઈએ. તો એને કહેવાય છે નેગેટિવ સેલ્ફ કન્સેપ્ટ કે આપણા કોશન્સલી આપણે આપણા માઇન્ડમાં જે નેગેટિવ વિચારશો
આવી જતા હોય છે, કે કોઈ બી કે આપણે ક્યારેક ફેલર થઈ જાય છે, કે નેગેટિવ આપણે ક્યાંક નેગેટિવ ઇમેજ પડતી હોય છે, તો એ આપણે આમાં શું હોય છે કે આપણે એને એઝ અ ફેલર માની લઈએ છીએ. પણ આપણે એવું નહીં કરવું જોઈએ. પોઝિટિવ સેલ્ફ કન્સેપ્ટથી આપણે વિચારવું જોઈએ. લાઇક other belief system, the self concept includes cognitive accept, behavioral accept and affective accept. એટલે કે માન્યતા પ્રમાણે બિહેવિયરલ એટલે કે તમારો બિહેવ અને એફેક્ટિવ એટલે કે અફેક્ટ. હવે કોગ્નેટિવ એસ્પેક્ટ પર જોઈએ તો સેલ્ફ સ્કીમા, જે તમે કહેવામાં આવશે સેલ્ફ સ્કીમાઝ આર કોગ્નેટિવ જનરલાઇઝેશન્સ અબાઉટ ધ સેલ્ફ derived from a past experience that organize and guide the processing of self-related information. એટલે કે સેલ્ફ સ્કીમા શું હોય છે કે સેલ્ફ સ્કીમાઝ આર કોગ્નેટિવ જનરલાઇઝેશન્સ હોય છે, તેની અંદર તમે પોતાના પરસેપ્શન્સ વિશે વિચારો છો, ડિરાઇવ્ડ ફ્રોમ અ પાસ્ટ એક્સપિરિયન્સ, કે પાસ્ટના જે ભૂતકાળના જે એક્સપિરિયન્સ થયા છે તમારા, એમાંથી તમે કંઈક નવું વિચારો છો, એમાંથી કંઈક તમે આઈડિયા નવા વિચારો છો, અને તેમાંથી તમને જે કાંઈ બી જાણવા મળે છે તેને કહેવાય છે સેલ્ફ સ્કીમા કે કોગ્નેટિવ એસ્પેક્ટ. એ ભૂતકાળની જે બી ઘટના બની ગઈ છે અથવા તો ભૂતકાળના એક્સપિરિયન્સથી તમને જે કાંઈ બી જાણવા મળે છે તેને કહેવાય છે કોગ્નેટિવ એસ્પેક્ટ. ત્યાર પછી આવે છે કે એફેક્ટિવ ઇવેલ્યુએટિવ એસ્પેક્ટ કે સેલ્ફ એસ્ટીમ. Self-esteem reflects the perceived difference between an individual actual self-concept, who I think I really am, and some ideal self-image who I would really like to be. William James, 1890, expressed the relationship this way: self-esteem, success, or pretensions ideas against which individual access their actual self-image. એટલે કે સેલ્ફ એસ્ટીમ એટલે કે શું હોય છે કે તેની અંદર મીન્સ કે તમારે પોતાની જાતને વિચારો કે એકચ્યુઅલ્સમાં તમે શું છો, હું આઈ થિંક એટલે હું શું વિચારું છું અને રિયલમાં હું શું છું, રિયાલિટી શું છે અને આપણે શું વિચારી રહ્યા છીએ. એન્ડ સમ આઈડલ સેલ્ફ ઇમેજ કે હું આઈ વુડ રિયલી લાઇક ટુ બી, એટલે રિયલી આપણે શું કરવાનું છે, શું કરી રહ્યા છીએ અને શું કરવાનું છે એમ, તેને જ કહેવાય છે અફેક્ટિવ એસ્પેક્ટ. એન્ડ પછી આવે છે બિહેવિયરલ એસ્પેક્ટ કે ડરલ બીમ 1972માં ઇન્ફ્લુઅન્સ સેલ્ફ પરસેપ્શન્સ theory reflect we observe our behavior and the situation in which it took place, make attributions about why the behavior occurred and draw conclusions about our own characteristics and disposition. In other words, we come to understand ourselves the same way we perceive and understand other. Behavioral aspect એટલે કે શું કે જે ડર્ન બીમ 1972માં કહ્યું હતું કે થિયરી રિફ્લેક્ટ વી ઓબ્ઝર્વ અવર બિહેવિયર, એટલે કે થિયરી કે આપણે આપણા બિહેવિયરને ઓબ્ઝર્વ કરવું જોઈએ કે કઈ સિચ્યુએશન્સમાં આપણો બિહેવિયર કેવો હોય છે, અમુક પ્લેસમાં, અમુક સિચ્યુએશનમાં, અમુક સ્થળે, કે એટ્રીબ્યુશન્સ અબાઉટ વાય ધ બિહેવિયર અકર્ડ, કે અમુક ટાઈમે આપણું બિહેવિયર બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એન્ડ ડ્રો કન્ક્લુઝન્સ અબાઉટ અવર ઓન કેરેક્ટરિસ્ટિક્સ એન્ડ ડિસ્પોઝિશન્સ, એટલે કે આપણે આપણા બિહેવિયર વિશે જાણવું જોઈએ, એને સમજવું જોઈએ, એમાં આપણે કંઈક અમુક પરિસ્થિતિ પ્રમાણે આપણે ચેન્જીસ હોવા જોઈએ બિહેવિયરની અંદર. ત્યાર પછી આવે છે કોમ્પોનન્ટ્સ ઓફ સેલ્ફ. તેમાં આવે છે ફર્સ્ટ સેલ્ફ એસ્ટીમ, બોડી ઇમેજ, રોલ પરફોર્મન્સ, એન્ડ થર્ડ આવે છે પર્સનલ આઈડેન્ટિટી. તો વન બાય વન જોઈએ. સેલ્ફ આઈડેન્ટિટી. A sense personal identity is what sets the person apart as a unique individual. એટલે કે સેલ્ફ આઈડેન્ટિટી એટલે કે આપણે ઇન્ડિવિજ્યુઅલી
આપણે જે બી વિચારીએ છીએ ઇન્ડિવિજ્યુઅલી, આપણે પોતાના માટે, પોતાની જાતને આપણે શું કરવાનું હોય, જાણવાનું હોય છે. આઈડેન્ટિટી ઇન્ક્લુડ અ પર્સન નેમ, જેન્ડર, ઇથિંક, આઈડેન્ટિટી, ફેમિલી સ્ટેટસ, ઓક્યુપેશન્સ એન્ડ રોલ. એટલે કે આપણું જે નામ છે, જેન્ડર છે કે ફેમિલી સ્ટેટસ જે છે, ઓક્યુપેશન્સ જે છે, તેના વિશે આપણે ઇન્ડિવિજ્યુઅલી આપણે એ આપણા જે સેલ્ફ કન્સેપ્ટમાં આવતું હોય છે. વન્સ પર્સનલ આઈડેન્ટિટી beings to develop during childhood and constantly reinforced and modified throughout life. એટલે કે જે બી આપણી પર્સનલ આઈડેન્ટિટી જે હોય છે એને આપણે ડેવલપ કરવી જોઈએ ડ્યુરિંગ અ ચાઇલ્ડહુડ, કે બાળપણથી જ આપણે જે પર્સનલ જે હોય છે, પર્સનાલિટી જે હોય છે, આઈડેન્ટિટી જે હોય છે, આપણે બાળપણથી જ આપણે એને એઝ અ ઇમ્પ્રૂવ લાવવાની હોય છે. કોન્સ્ટન્ટલી એન્ડ રેઇનફોર્સ્ડ એન્ડ મોડિફાઈડ થ્રુ આઉટ ઓફ લાઈફ. આપણે આખી જિંદગી જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આપણામાં ઘણા બધા મીન્સ કે ચેન્જીસ આવતા હોય છે, ઘણા બધા કોન્ફિડન્સ આપણે લાવવાનો હોય છે અને ઘણી બધી પરિસ્થિતિઓ સામે લડવાનું હોય છે. બોડી ઇમેજ ઇઝ એન એટીટ્યુડ અબાઉટ વન્સ ફિઝિકલ એટ્રીબ્યુટ્સ એન્ડ કેરેક્ટરિસ્ટિક્સ, અપીરિયન્સ એન્ડ પરફોર્મન્સ. એટલે કે બોડી ઇમેજમાં શું હોય છે કે જે બી એટીટ્યુડ તમારો હોય છે એ ફિઝિકલી એટ્રીબ્યુટ, એ કેરેક્ટરિસ્ટિક્સ છે, અપીરિયન્સ એન્ડ પરફોર્મન્સ, કે તમારા જે બોડી ઇમેજ, બોડી એટ્રીબ્યુટ જે હોય છે એ તમારા હોવા જોઈએ. બોડી ઇમેજ ઇઝ ડાયનેમિક બીકોઝ એની ચેન્જીસ ઇન બોડી સ્ટ્રક્ચર ઓફ ફંક્શન ઇન્ક્લુડિંગ ધ નોર્મલ ચેન્જીસ ઓફ ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ કેન અફેક્ટ ઇટ. તમારામાં જો ગ્રોથ લાવવાનો અથવા તો ડેવલપ કરવાનો હોય પોતાની જાતને, તો બોડી ઇમેજ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. સેલ્ફ-એસ્ટીમ means self-esteem is the judgment of personal performance compared with the self-idol. સેલ્ફ-એસ્ટીમ માં શું હોય છે કે તમે પોતાની જાતને જજમેન્ટ કરો પર્સનલી, કે પરફોર્મન્સ કે કમ્પેર્ડ વિથ સેલ્ફ-આઇડલ. સેલ્ફ-આઇડલ સાથે કમ્પેર કરો તમારી જાતને, પોતાના પરફોર્મન્સની સાથે તમે કમ્પેર કરો. સેલ્ફ-એસ્ટીમ ઇઝ derived from a sense of giving and receiving love and being respected by others. સેલ્ફ-એસ્ટીમ છે તમે બીજાને રિસ્પેક્ટ કરો, તમે પોતાની જાતને રિસ્પેક્ટ કરો, બીજાને રિસ્પેક્ટ આપો, બીજાની રિસ્પેક્ટ લો, બધા સાથે પ્રેમ ભાવ સાથે વર્તન કરો, કોઈની સાથે વધારે મીન્સ કે બધા સાથે પ્રેમ ભાવથી રહ્યો અને રિસ્પેક્ટથી વર્તન કરો બધાને. રોલ પરફોર્મન્સ means કે રોલ refers to a set of expected behaviors determined by familial, cultural and social norms. રોલ પરફોર્મન્સ એટલે કે તમારો જે રોલ હોય છે ફેમિલી, સામાજિક કે સોશિયલી તમારો જે રોલ હોય છે પ્રોપર હોવો જોઈએ. ધ લેવલ ઓફ સેલ્ફ એસ્ટીમ ઇઝ dependent upon the self-perceptions of adequate role performance in thus the various social role. એટલે કે જે બી સેલ્ફ એસ્ટીમની અંદર જે હોય છે એ તમારા પોતાના ડિપેન્ડ પર હોય છે, તમારા સેલ્ફ પરસેપ્શનના આધારે હોય છે, એ તમારે એઝ ઇમ્પ્રૂવ લાવવાનું હોય છે. એમાં ફેક્ટર અફેક્ટિંગ અ સેલ્ફ કન્સેપ્ટની અંદર તો તમારા ફેક્ટર અફેક્ટિંગ અ સેલ્ફ કન્સેપ્ટ, તમારા પોતાની અંદર અમુક ફેક્ટર અવેલેબલ હોય છે. તેની અંદર આવે છે ફિઝિકલી ફેક્ટર્સ, કે જે તમારા ફિઝિકલી હોય છે. પછી આવે છે ફેક્ટર એક્રોસ ધ લાઈફ સ્પાન, કે જે બી તમારા જીવનને લગતા હોય છે. ત્યાર પછી આવે છે ફિઝિયોલોજીકલ ફેક્ટર્સ હોય છે, અને પછી આવે છે કલ્ચરલ એન્ડ લાઈફ સ્ટાઇલ, કે જે બી સામાજિક કે કલ્ચર, સામાજિક એન્ડ તમારા જીવનની જે લાઈફસ્ટાઈલ હોય છે તે પ્રમાણે એક સેલ્ફ કન્સેપ્ટ તમારા બનતા હોય છે. બિલ્ડિંગ અપ સેલ્ફ કન્સેપ્ટની અંદર સેલ્ફ અવેરનેસ, સેલ્ફ એક્સેપ્ટન્સ એન્ડ સેલ્ફ રિયલાઇઝેશન એન્ડ સેલ્ફ ડિસ્ક્લોઝર્સ. સેલ્ફ અવેરનેસ એટલે કે આપણે પોતાની જાતને અવેરનેસ હોવા જોઈએ, જાગૃત હોવા જોઈએ. એક્સેપ્ટન્સ એટલે કે કોઈ બી સિચ્યુએશન્સને આપણે એક્સેપ્ટ કરવી જોઈએ.
પછી આપણે રિયલાઇઝેશન્સ કે કોઈ બી સિચ્યુએશન્સના આધારે આપણે પોતાને રિયલાઇઝ થવું જોઈએ એન્ડ સેલ્ફ ડિસ્ક્લોઝર હોવું જોઈએ. સેલ્ફ અવેરનેસ એટલે કે જાગૃત, કે આપણે પોતાની જાતને જાગૃત રાખવા જોઈએ. અવર અટેન્શન ઇઝ સમટાઇમ્સ ડાયરેક્ટેડ આઉટવર્ડ towards the environment and sometimes it is focused on inward and ourselves. એટલે કે આપણે પોતાની જાતને આપણે જાગૃત થવા જોઈએ, જાગૃત રહેવા જોઈએ. ત્યાર પછી છે સેલ્ફ એક્સેપ્ટન્સ, કે કોઈ બી સિચ્યુએશન્સ આપણી સામે આવી જાય આપણે એને એક્સેપ્ટ કરવું જોઈએ, સિચ્યુએશન્સને એક્સેપ્ટ કરવું જોઈએ, એની સામે લડવું જોઈએ અને એને અકોર્ડિંગ ટુ Sharp 1979, self-acceptance is an individual's satisfaction of a happiness with oneself and is thought to be necessary for a good mental health. તમારી જે સારી મેન્ટલ હેલ્થ માટે જે બી તમારી જે સિચ્યુએશન્સની અંદર તમારે શું હોવું જોઈએ એ તમારે એને એક્સેપ્ટ કરવું જોઈએ. કોઈ બી પરિસ્થિતિ આવી જાય છે તમારી સામે તો બી એને એક્સેપ્ટ થવી જોઈએ. અને સેલ્ફ રિયલાઇઝેશન્સ, કે રિયલાઇઝ થવું જોઈએ કોઈ બી સિચ્યુએશન્સ આવી જાય છે કે ધ ટર્મ ઓફ સેલ્ફ રિયલાઇઝેશન મીન્સ અ ફુલફિલમેન્ટ ઓફ વન્સ ઓફ ઓન પોટેન્શિયલ, કે આપણે ફુલફિલમેન્ટ હોવા જોઈએ. કોઈ બી સિચ્યુએશન્સ, કોઈ બી એવા પાર્ટ્સ કે કોઈ બી એવી સિચ્યુએશન્સ આવી જાય છે ત્યારે આપણે એમાં શું કરવું જોઈએ, આપણે રિયલાઇઝ થવું જોઈએ કે આપણે ફુલફિલમેન્ટ થવા જોઈએ કોઈ બી સિચ્યુએશન્સ એવી આવી જાય ત્યારે. ઇટ ઇઝ અ રિયલાઇઝિંગ અવર ઇનર પોટેન્શિયલાઇઝ, કે આપણે ઇનર જે હોય છે, ઇનર પોટેન્શિયલ્સ જે હોય છે એમાં આપણે રિયલાઇઝ થતું હોય છે. સ્ટેપ સેલ્ફ કન્સેપ્ટ રાઉટ ઇન્વોલ્વ્સ ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ મોટિવેટેડ ફ્રોમ વિધિન. આપણે મોટિવેટ થવા જોઈએ, કે સક્ષમ હોવા જોઈએ, જાગૃત હોવા જોઈએ અને આપણે મોટિવેટ થવું જોઈએ. સેલ્ફ disclosure, કે સેલ્ફ ડિસ્ક્લોઝર પ્રોસેસ ઇઝ letting another person know what we think, feel and want and that telling others about ourselves. એટલે કે કોઈ બી પર્સન સાથે આપણે મીન્સ કે કમ્પેરિઝન જે કરતા હોઈએ છીએ કે અનધર પર્સન નોન વોટ વી થિંક, કે બીજા પર્સન વિશે આપણે શું વિચારી રહ્યા છીએ, એના વિશે આપણે શું ફીલ કરી રહ્યા છીએ, એને શું જોઈએ છે. that telling others about ourselves, એટલે કે આપણે બીજા વિશે આપણે આપણી જાતને પૂછતા હોઈએ છીએ, તેને કહેવાય છે ડિસ્ક્લોઝર. એન્ડ સેલ્ફ કોન્ફિડન્સ, કે જે આપણે એમાં સેલ્ફ કોન્ફિડન્સ હોવો જોઈએ. અમુક કોઈ બી આપણે ઇન્ટરવ્યૂ આપવા માટે બી જઈએ છીએ તો બી આપણે સેલ્ફ કોન્ફિડન્સ જે હોવો જોઈએ એ હોવો જોઈએ આપણા પોતાના માટે. A feeling of a trust of one's ability, qualities and judgment is સેલ્ફ કોન્ફિડન્સ, કે સેલ્ફ કોન્ફિડન્સ છે જે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, જે આપણામાં એક ટ્રસ્ટની ફિલિંગ હોય છે તેની અંદર, કે એબિલિટીઝ, ક્વોલિટીઝ એન્ડ જજમેન્ટ ઓફ ઇઝ સેલ્ફ કોન્ફિડન્સ, કે જેમાં આપણે એબિલિટીઝ હોય છે, કે જે આપણી ક્ષમતા જે હોય છે તે હોય છે એન્ડ જજમેન્ટ હોય છે એની અંદર. ત્યાર પછી બોથ સેલ્ફ કોન્ફિડન્સ એન્ડ સેલ્ફ એસ્ટીમ આર રિલેટેડ ટુ અવર perceptions of yourself. The former relates to your perception of your abilities and the latter relates to your perception of your worth or value. તમારા જે સેલ્ફ એસ્ટીમ એન્ડ સેલ્ફ કોન્ફિડન્સ બંને હોવું જોઈએ. તમે પોતાની જાતે જાગૃત બી હોવો જોઈએ અને તમારામાં કોન્ફિડન્સ પણ હોવો જોઈએ. એન્ડ યોર સેલ્ફ પરસેપ્શન, તમારે પોતાના વિચારો તમારી જાતે લાવવાના હોય છે. ફોર્મર રિલેટેડ ઇન યોર પરસેપ્શન, યોર એબિલિટી એન્ડ લેટર રિલેટ્સ ટુ યોર પરસેપ્શન ઓફ યોર વર્થ એન્ડ વેલ્યુ. તમારી જાતે જ તમારી વેલ્યુ બનાવવાની હોય છે. ત્યાર પછી છે સેલ્ફ કોન્ફિડન્સ એન્ડ લો સેલ્ફ કોન્ફિડન્સ. ડુઈંગ વોટ વી બિલીવ ટુ બી રાઇટ ઇવન ઇફ અધર મોક ઓર ક્રિટિસાઇઝ યુ ફોર ઇટ. એટલે કે તમે જે બી બિલીવ કરો છો સાચી, જે બી સેલ્ફ કોન્ફિડન્સ જે હોય છે તમારામાં, એ સેલ્ફ કોન્ફિડન્સ ક્યારે આવે છે કે જ્યારે તમે કંઈ બી રાઇટ ડિસિઝન્સ લો છો. અને લો સેલ્ફ કોન્ફિડન્સ મીન્સ કે ગવર્નિંગ યોર બિહેવિયર બેઝડ ઓન વોટ ઓવર પીપલ થિંક. તમારા બિહેવિયર પરથી એ
તમારા બિહેવિયર પરથી એ ઇઝીલી આઈડેન્ટિફાઈ થતું હોય છે કે પીપલ શું વિચારી રહ્યો છે અને તેનો કોન્ફિડન્સ કેટલો છે તે. being willing to take a risk and go the extra mile to achieve a better thing, and staying in our comfort zone, fearing failure and so avoid taking a risk. એટલે કે લો સેલ્ફ કોન્ફિડન્સની અંદર શું હોય છે કે તમારે જો તમે વધારે ફેલિયર થતા હોવ છો અથવા તો અવોઇડ ટેકિંગ અ રિસ્ક, તમે કોઈ બી રિસ્ક ન લેવા માંગતા હોય ત્યારે તમે એઝ અ લો કોન્ફિડન્સની ઉણપ હોય છે. અને જ્યારે સેલ્ફ કોન્ફિડન્સ ક્યારે આવ્યું કે ત્યારે તમે એઝ એ ફિયર વિધાઉટ ફિયરિંગ તમે એને સિચ્યુએશન્સને એક્સેપ્ટ કરતા હોવ છો, તો તેને કહેવાય છે સેલ્ફ કોન્ફિડન્સ. Accepting compliments graciously. Thanks, I really worked hard on that prospects. I am pleased you recognize my efforts. એટલે કે તમે જે બી તમે શું કરશો, એક્સેપ્ટ કોમ્પ્લિમેન્ટ્સ, તમે જે બી મીન્સ કે કોમ્પ્લિમેન્ટ્સ જે હોય છે તમારામાં, એ બધા કોમ્પ્લિમેન્ટ્સ તમે એક્સેપ્ટ કરો છો અને એને થેન્ક્સ કરો છો અને તમે એઝ અ રિયલી એને એક્સેપ્ટ કરો છો અને તેને તમારા જે કામને હાર્ડવર્ક આપો છો અને તમે એને તમારા પરસેપ્શન્સથી સોલ્વ કરો છો. જ્યારે લો સેલ્ફ કોન્ફિડન્સમાં શું હોય છે, ડિસમિસ કોમ્પ્લિમેન્ટ્સ ઓફ હેન્ડલી that prospect was nothing really anyone could have done it. તમારા લો સેલ્ફ કોન્ફિડન્સમાં શું હોય છે કે તમે એ કોઈ બી કામ આપતા પહેલાં જ તમે એને ના પાડી દો છો અથવા તો કોઈ કામ કરતા નથી, તે શું થયું, લો સેલ્ફ કોન્ફિડન્સ થયું. તો આજે આપણે સેલ્ફ વિશે જોયું કે અન્ડરસ્ટેન્ડિંગ અબાઉટ સેલ્ફ, કોમ્પોનન્ટ્સ ઓફ સેલ્ફ અને સેલ્ફ કોન્સેપ્ટ વિશે જોયું, સેલ્ફ કોન્ફિડન્સ, સેલ્ફ ઇમેજ વિશે જોયું. થેન્ક યુ.